તો કેમ છો મિત્રો? ઠંડા વાતાવરણની અંદર ઘણા બધા લોકોને મિત્રો આપણે બોડીમાં કફ જામી જવાની તકલીફ થઈ જતી હોય છે. હવે આ કફ છે એ જનરલી આપણે છાતીનો આ જે ભાગ છે ત્યાં અને ગળામાં આ બે જગ્યાએ મેજોરિટી લોકોને કફ જામી જવાની સમસ્યા મિત્રો થતી હોય છે. હવે આપણને કફ જામી જાય તો સીધા આપણે ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ. હવે ડૉક્ટર આપણને 5-5 દિવસથી લાંબુ એવું લિસ્ટ તમને આપી દેશે દવાનું કે ભાઈ તમારા કફ સિરપ પીવી પડે કાં તો ભાઈ તમારા આ ટેબ્લેટનો તમારે કોર્સ કરવો પડે. પણ ઘણા લોકો તો મિત્રો ડૉક્ટર પાસે પણ જતા નથી, સીધા મેડિકલ સ્ટોરમાં જતા રહે છે અને કેમિસ્ટની દુકાને જઈને એવું કહેતા હોય છે કે ભાઈ મને સારામાંથી કોઈ ફ્લેવરવાળી કફ સિરપ આપી દે અથવા કોઈ એવી ટેબ્લેટ આપી દે જેના કારણે મારો કફ એ છે એ 2 થી 3 દિવસમાં મટી જાય. પરંતુ મિત્રો સહેજ ઠંડુ વાતાવરણ થાય, ઘણા લોકોને મિત્રો આ એક મેજોરિટીવાળી તકલીફ હોય છે મિત્રો કે સહેજ નોર્મલી વાતાવરણ ઠંડુ થાય, હવા બદલાઈ જાય તો પણ મિત્રો બોડીમાં શરદી ઉધરસ અને કફ જામી જવાની તકલીફ મિત્રો થતી હોય છે. તો આજના વિડીયોમાં એકદમ દેશી ઉપાય તમારી સમક્ષ લઈને આવ્યો છું. એટલે નથી તમારે કફ સિરપ કોઈ પણ પીવાની કે નથી કોઈ પણ જાતની એક પણ ટેબ્લેટ લેવાની. માત્ર 2 દિવસ સુધી તમારે નરણા કોઠે એટલે કે સવારે ઉઠીને આ પ્રયોગ તમારે કરવાનો છે. 2 દિવસ સુધી તમે આ પ્રયોગ કરશો તો તમારા છાતીમાં અને તમારા ગળામાં જે કફ જામી ગયેલો હશે મિત્રો એ આસાનીથી રિમૂવ થઈ જશે. એના માટે માર્કેટમાંથી તમારે કોઈ પણ જાતની ડૉક્ટર પાસે પણ નહીં જવું પડે કે કોઈ પણ તમારે સિરપ કે કોઈ પણ ટેબ્લેટ લેવાની પણ જરૂર નહીં પડે. તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે. તો ચલો મિત્રો આપણો ઉપાય જોઈએ. ઉપાય મિત્રો એકદમ શોર્ટ અને એકદમ સ્વીટ છે. હવે ઉપાયની અંદર માત્ર 2 જ ઇન્ગ્રેડિયન્ટની તમારે જરૂર પડશે. એટલે કે તમારે સૌ પ્રથમ તો મિત્રો તમારે શું કરવાનું છે કે તમારા ઘરે જે કાળા મરી છે જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ 10 થી 12 નંગ જેટલા તમારા કાળા મરી આખા જે છે મસાલાના મિત્રો આખા એનો પાવડર તમારે કોઈ બનાવવાનો નથી. આખા કાળા મરી તમારે 10 થી 12 નંગ જેટલા તમારે લેવાના છે. હવે સૌ પ્રથમ તો મિત્રો તમારે એક તપેલી એટલે એક પેન લેવાનું, તેની અંદર તમારે 1 ગ્લાસ જેટલું એટલે કે 200-300 ml ની આજુબાજુ તમારે પાણી તમારે એડ કરી દેવાનું છે અને ગેસ તમારે ચાલુ કરી દેવાનો. આ ગેસની ફ્લેમ છે મિત્રો એકદમ તમારે ધીમી રાખવાની છે. હવે મેં તમને કીધું 1 ગ્લાસ પાણી આ તપેલીની અંદર એડ કરીને ગેસ તમારે ધીમો રાખ્યો. મેં તમને આગળ કીધું મિત્રો કે કાળા મરી છે મિત્રો એ તમારે 10 થી 12 નંગ લેવાના. એ કાળા મરી 10 થી 12 નંગ આ પાણીની અંદર તમારે એડ કરી દેવાના છે અને 1 ગ્લાસ એટલે કે 300 ml ની આજુબાજુ જે તમે પાણી નાખ્યું હવે 1 ગ્લાસનું અડધો ગ્લાસ, જી હા મિત્રો આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કાળજીપૂર્વક. બીજી વખત હું તમને રિપીટ કરીને કહી દઉં મિત્રો કે 1 ગ્લાસનું અડધો ગ્લાસ ના થઈ જાય ત્યાં સુધી આ પાણીને તમારે એકદમ ધીમા તાપ પર તમારે ઉકાળવાનું છે. અડધો ગ્લાસ જેવો થઈ જાય એવો તમારે ગેસ તમારે બંધ કરી દેવાનો. ત્યારબાદ તમારે ગળણી રાખવાની, નીચે બીજો એક નવો ગ્લાસ રાખવાનો, ઉપર ફિલ્ટર કરી દેવાનું આ ડ્રિંકને. એટલે મરી છે ઉપર તમારા ગળણીની ઉપર રહી જાય અને તમારું જે ડ્રિંક છે એ તમારી આ સિરપ તમારી રેડી થઈ ગઈ મિત્રો. હવે આ જે છે એ નવ શેકવું એટલે કે થોડું વોર્મ હોય મિત્રો એટલે પીવા લાયક થોડું ગરમ હોય તેવું અડધો ગ્લાસ હોય તેની અંદર 1 થી 1.5 ચમચી જેટલું તમારે દેશી મધ તમારે એડ કરી દેવાનું છે. જી હા મિત્રો દેશી મધ, જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો મિત્રો તમને દેશી મધ છે એ આસાનીથી તમને મળી જશે મિત્રો. તો એ અધરવાઇઝ મિત્રો ઓનલાઈનનો જમાનો છે એટલે કે કોઈ પણ વેબસાઇટ ઉપર તમે તપાસ કરશો, ઓનલાઈન એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, કોઈ પણ વેબસાઇટ પર તમે તપાસ ઓર્ગેનિક હની લખશો તો તમને આસાનીથી તમને મળી જશે મિત્રો. તો ત્યાંથી પણ તમે ધારો કે શહેરી વિસ્તારમાં રહેતા હો તો ત્યાંથી પણ તમે મંગાવી શકો છો. એટલે કે આ 1 થી 1.5 ચમચી જેટલું દેશી મધ તમે આની અંદર એડ કર્યું. જે લિક્વિડ જે પાણી હતું મિત્રો એ થોડું ગરમ હતું તેની અંદર આ મધ એડ કરી બરોબર ચમચીની મદદથી તમારે હલાવી દેવાનું છે અને સવારે ઉઠતાની સાથે જી હા મિત્રો એટલે કે સવારે બ્રશ કર્યા પહેલાં નરણા કોઠે તમારે આ પ્રયોગ કરવાનો છે અને દિવસમાં માત્ર 1 જ વાર, એ પણ સવારે નરણા કોઠે આ પ્રયોગ 2 દિવસ સુધી કરવાનો છે. ધારો કે આજે સવારે કર્યો નરણા કોઠે અને આવતીકાલે માત્ર 2 દિવસ તમે નરણા કોઠે આ પ્રયોગ કરશો તો મિત્રો ભલભલી સિરપો અને ભલભલી ટેબ્લેટો મિત્રો આના આગળ ફેલ છે. કોઈ પણ તમારે સિરપ કે કોઈ પણ પ્રકારની દવા લેવાની જરૂર નહીં પડે. માત્ર 2 દિવસના પ્રયોગથી તમારા છાતીમાં અને તમારા ગળામાં જે જૂનામાં જૂનો જે કફ જામેલો હશે આસાનીથી બોડીની બહાર નીકળી જશે. તો આ વિડીયોને મેક્સિમમ ગ્રુપમાં શેર કરો કારણ કે મિત્રો ઠંડા વાતાવરણની અંદર અને શિયાળાની અંદર આ કફ, શરદી, ઉધરસ આવી વાયરલ તકલીફ મિત્રો ઘણા બધા લોકોને ઇમ્યુનિટી ડાઉન હોવાને કારણે થઈ જતી હોય છે. એટલે કે આ જે વિડીયો છે એ મેક્સિમમ ગ્રુપમાં શેર કરો જેથી ઘણા બધા લોકોની મદદ થઈ રહે. થેન્ક યુ મિત્રો. જય હિન્દ. હેવ અ નાઇસ ડે.